નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું વેજ માયોનીઝ સેન્ડવિચ, જે બનાવવી ખૂબ જ સરળ છે અને ખૂબ જ ટેસ્ટી બને છે। તો ચાલો બનાવીએ વેજ માયોનીઝ સેન્ડવિચ। ઇન્ગ્રેડિયન્ટ્સમાં આપણે જોઈશે 3 ટેબલસ્પૂન કેપ્સિકમ। મેં રેડ, ગ્રીન અને યલો કેપ્સિકમ લીધેલ છે, આપણે કોઈ પણ એક પણ લઈ શકીએ। 2 ટેબલસ્પૂન કાંદા, 2 ટેબલસ્પૂન ટમેટાં, 1 લીલું મરચું, 1 ટેબલસ્પૂન કોથમીર, ચપટી મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 4 સ્લાઇસ વ્હાઈટ બ્રેડ અને વીબા એગલેસ માયોનીઝ। તો સૌથી પહેલાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ। સ્ટફિંગ તૈયાર કરવા માટે એક બાઉલમાં ટમેટાં, કેપ્સિકમ, કાંદા, લીલું મરચું અને કોથમીર નાખીશું। સાથે જ મરી પાવડર અને મીઠું પણ ઉમેરી દઈએ। આ બધું સરસ રીતે મિક્સ કરી લઈએ। હવે સ્ટફિંગમાં 2 ટેબલસ્પૂન વીબાનું એગલેસ માયોનીઝ એડ કરીએ। મિત્રો, વીબા એગલેસ માયોનીઝ 100% વેજીટેરિયન છે, નો ગાર્લિક, નો ઓનિયન અને ગ્લુટેન ફ્રી છે। આ બધું સરસ રીતે મિક્સ કરી લઈએ। તો આ આપણું સેન્ડવિચ માટેનું સ્ટફિંગ તૈયાર છે। હવે આપણે સેન્ડવિચ બનાવી લઈએ। સેન્ડવિચ બનાવવા માટે બ્રેડની સ્લાઇસની કિનારીઓ કાપીને દૂર કરી લઈએ। બ્રેડની સ્લાઇસ પર વીબાની એગલેસ માયોનીઝ લગાવીશું, જે લો ફેટ છે, ફક્ત 45% કમ્પેર ટુ અધર બ્રાન્ડ્સ, સાથે હેલ્ધીયર પણ છે અને એને બનાવવા માટે હાઈ ગ્રેડ સોયાબીન તેલ યુઝ કર્યું છે। વીબા એગલેસ માયોનીઝ એ બટરનું હેલ્ધીયર સબસ્ટિટ્યૂટ છે, જેને આપણે સેન્ડવિચ ઉપરાંત સલાડ ડ્રેસિંગ, રોટી રોલ અને બર્ગરમાં પણ સ્પ્રેડ તરીકે યુઝ કરી શકીએ છીએ। માયોનીઝ પર સ્ટફિંગ લગાવી દઈએ। બ્રેડની સ્લાઇસને સ્ટફિંગથી બરાબર કવર કરી લેવાની છે। માયોનીઝ સાઈડ અંદરની તરફ રાખીને સ્ટફિંગવાળી સ્લાઇડ પર મૂકી દઈએ। તો મિત્રો, તૈયાર છે વેજ માયોનીઝ સેન્ડવિચ। ગ્રીલ કે ટોસ્ટ કર્યા વગર પણ ખૂબ જ સરસ લાગે છે। ગ્રીલ કે ટોસ્ટ કરીને પણ ખાઈ શકાય છે। તો જરૂર ટ્રાય કરજો અને સાથે આપના એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। થેન્ક યુ।